સ્વાગત છે તમારું ફ્લેમિંગો એકેડમીના આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 6ના પ્રકરણ 7 અપૂર્ણાંક વિશે ભણીશું. પ્રકરણ શરૂ કરીએ એના પહેલાં એક વાર્તા છે જે હું તમને કહેવા માંગીશ. તો સોનુ અને મોનુ બે મિત્રો હતા જે રેસ્ટોરન્ટમાં જમવા માટે જાય છે. ત્યાં એ રોટલો ખાય છે અને એક રોટલાના 6 સરખા આવી રીતે ભાગ કરે છે. એમાંથી સોનુ ખાય છે 2 ભાગ અને જે બાકીના ભાગ છે વધેલા એ ખાય છે મોનુ. હવે સોનુ ઘરે જાય છે ત્યારે એની મમ્મી છે એને પૂછે છે કે આજે શું ખાધું? સોનુ કહે છે કે મેં તો 2 રોટલા ખાધા. પણ શું સોનુએ ખરેખર 2 રોટલા ખાધા હતા? તો જવાબ આવશે ના. 2 રોટલા એટલે કે આ આખું એક અને આવું ને આવું બીજું, એને કહેવાય 2 રોટલા. પણ સોનુએ ખાધા હતા એક આખા રોટલાના 6 સરખા ભાગ કરીએ અને એ ભાગમાંથી 2 ભાગ ખાધા હતા. તો સોનુને એ ખ્યાલ ન હતું. તો સોનુએ કીધું કે 2 રોટલા, તો એ 2 રોટલા નહીં, પણ સોનુએ ખાધા હતા કુલ કેટલા ભાગ છે? 1, 2, 3, 4, 5 અને 6. તો સોનુએ 6 ભાગમાંથી 1 ને 2 એટલા 2 ભાગ ખાધા હતા. હવે મોનુએ કેટલા ખાધા હતા? તો મોનુએ 6 ભાગમાંથી બાકી વધેલા ભાગ કેટલા છે? તો તમે જોશો તો 1, 2, 3 અને 4. મોનુએ ખાધા હતા 4 ભાગ અને સોનુએ ખાધા હતા 2 ભાગ. આવી જે સંખ્યાઓ હોય છે એને કહેવાય અપૂર્ણાંક. પૂર્ણાંક એટલે આપણને ખ્યાલ છે કે જે સંખ્યા પૂર્ણ હોય, 1, 2, 3, 4 એવી રીતે, -3, -5 એ પૂર્ણ સંખ્યાઓ છે. પણ જ્યારે આપણે કોઈ એક વસ્તુ છે, કોઈ સંખ્યા છે, એના આપણે ભાગ કરીએ છીએ, પણ અહીં ધ્યાન રાખવાનું, ભાગ કેવા? સરખા ભાગ, એક સરખા ભાગ હોવા જોઈએ. તો ત્યારે જે ભાગ હોય છે એને આપણે કહીએ છીએ અપૂર્ણાંક. એને અપૂર્ણાંકની રીતે દર્શાવવામાં આવે છે. બીજું ઉદાહરણ લઈએ. ધારો કે તમારી પાસે એક ચોરસ છે, એક ચોરસ સેન્ડવિચ છે, એના તમે આવી રીતે 4 કટકા કર્યા. હવે તમારા એક મિત્રએ ખાધા એમાંથી 3 કટકા અને તમે ખાધું આ જે બાકી વધેલું છે એ ભાગ. હવે તમારા મિત્રએ કેટલા કટકા ખાધા? એટલે કે એને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવું હશે તો કેમ દર્શાવશે? 1, 2 અને 3. તો 3 ભાગ કેટલામાંથી? કુલ 1, 2, 3 અને 4. તો કુલ 4 ભાગમાંથી 3 ભાગ ખાધા. તમે કેટલું ખાધું? તો તમે ખાધો 1 ભાગ, પણ કેટલામાંથી? તો 4 ભાગમાંથી. હવે બીજું ઉદાહરણ અહીંયા. ધારો કે ત્રિકોણ છે, એના પણ એક સરખા આપણે કેટલા ભાગ કર્યા? 4. હવે અહીંયા જે રંગીન ભાગ છે, જે ફિલ કરેલું ભાગ છે, એને અપૂર્ણાંકની રીતે દર્શાવવું હોય તો કુલ ભાગ કેટલા છે? તો 4. રંગીન ભાગ કેટલા છે? 1. તો મતલબ આને અપૂર્ણાંકને સાચી રીતે વાંચીએ કેવી રીતે? આમ તો આપણે એને કહીએ છીએ કે 1/4, 3/4, 1/4, 2/6, 4/6. પણ ખરેખર અપૂર્ણાંક એટલે કે 4 ભાગમાંથી 1, 4 ભાગમાંથી 3, 4 ભાગમાંથી 1, 6 ભાગમાંથી 2, 6 ભાગમાંથી 4. તો અહીં આ છે 4 ભાગમાંથી 1. હવે હજી એક ઉદાહરણ એ તમને ટ્રાય કરવાનું છે. હવે માની લો અહીંયા 5 સરખા ભાગ છે અને અહીં હું રંગીન કરું છું 1 અને 2 ભાગ. આને અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે દર્શાવશું? તો 2 ભાગ કુલ કેટલા ભાગમાંથી? 1, 2, 3, 4 અને 5. ખ્યાલ આવ્યું? હા. હવે આવા જ દાખલા તમને તમારી જે ચોપડી છે એમાં આપેલા છે. તો મિત્રો આપણે સ્વાધ્યાયમાં જોશું તો સૌપ્રથમ આવી રીતે તમને આકૃતિ આપેલ છે અને એમાં અમુક ભાગ છે એ રંગીન છે. હવે
અહીં જોઈ શકો છો પ્રથમ આકૃતિમાં શું છે, કુલ ભાગ કેટલા છે, તો કુલ ભાગ છે 4. તો 4 ભાગમાંથી કેટલા રંગીન છે, અહીં તમે જુઓ છો કે 2. તો જવાબ આવશે 4 માંથી 2. હવે બીજો, એમાં તમે જુઓ કુલ ભાગ કેટલા છે, તો 9 ભાગ છે. કેટલા છે? 9 ભાગ. અહીં નીચે આવશે 9. અને કેટલા ભાગ રંગીન છે, 1 ને મૂકીને બાકી બધા રંગીન, એટલે કે 8 ભાગ રંગીન છે. ઉપર આવશે 8. હવે ત્રીજો, એમાં તમે ટ્રાય કરો. દડા આપેલા છે, કુલ કેટલા દડા છે? વેરી ગુડ. કેટલા? 8 દડા. અને રંગીન દડા કેટલા છે? તો એ છે 4. ઉપર આવશે 4. તો 8 માંથી 4. હવે નેક્સ્ટ ચોથો, એમાં શું છે, વર્તુળ આપેલ છે, એમાં 4 સમાન ભાગ છે. એમાં કુલ 4 ભાગ, રંગીન ભાગ કેટલા છે, તો 1. પછી નેક્સ્ટ, અહીં તમને ચોરસ આપેલા છે. કેટલા છે કુલ ચોરસ? તો અહીં છે, તમે ગણશો તો કેટલા છે? 7. એમાં રંગીન ચોરસ કેટલા છે? 1, 2 અને 3. પછી ત્યારબાદ ફૂલ આપેલા છે. એ ફૂલમાં આપણે જોશું ફૂલ કેટલા ફૂલ છે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો 12 ફૂલમાંથી રંગીન કેટલા છે, તો રંગીન છે 8 અને 1, એટલે કે 9. અહીંયા આવશે 12 માંથી 9 ફૂલ. પછી હજી આગળ જોશું, એમાં તમે જોઈ શકો છો પેન્સિલ આપેલી છે. કેટલી પેન્સિલ છે? પેન્સિલ છે કુલ 10. અને રંગીન કેટલી છે, તો રંગીન 10 પેન્સિલ છે. તો ઉપર આવશે 10, મતલબ 10 ભાગમાંથી 10 ભાગ. અહીં છે તમારી પાસે ત્રિકોણ. કુલ ત્રિકોણ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. કેટલા છે? 9. એમાંથી રંગીન કેટલા છે? 1, 2, 3 અને 4. તો 9 ભાગમાંથી 4 ભાગ, અથવા તો 4/9. હવે 9મી આકૃતિ, એમાં આપણે જોઈએ કુલ કેટલી પાંખડીઓ છે, તો એ છે 8. તો છેદમાં આવશે 8. રંગીન કેટલી છે? એની અડધી, એટલે કે 4. તો 8 માંથી 4. હવે લાસ્ટ એ કરવાનું છે તમને જણાવશો અહીં શું આવશે જવાબ અપૂર્ણાંકમાં? વેરી ગુડ. નીચે 2 અને ઉપર 1. આકૃતિ છે, એનો અડધો ભાગ રંગીન છે અને અડધો રંગીન નથી, એટલે કે 2 ભાગમાંથી 1 ભાગ. હવે નેક્સ્ટ, ઉપર સૂચના છે, આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો. હવે ઉપર આકૃતિ આપેલ છે અને નીચે અપૂર્ણાંક આપેલ છે. તો શું છે? 1/6. કુલ કેટલા ભાગ છે? 6. રંગ કેટલામાં પૂરવાનું છે? 1માં. તો આવી રીતે 1માં રંગ. નેક્સ્ટ, કુલ કેટલા ભાગ છે? 4. નીચે શું આપેલ છે? 1/4. તો રંગ કેટલામાં પૂરશો? 1માં. તો આવી રીતે આનો જવાબ આવશે. પછી આગળ ત્રીજી આકૃતિ, 1/3. કુલ ભાગ 3 છે, ઉપર કેટલા છે? 1, એટલે કે રંગ કેટલામાં પૂરશો? 1માં. તો આવી રીતે આવશે એ આકૃતિમાં તમારો જવાબ. પછી આગળ કુલ ભાગ 4 ને નીચે શું લખેલ છે કે 3/4. હવે અહીં ધ્યાન રાખજો, ટોટલ ભાગ છે 4, રંગ કેટલામાં પૂરશો? ઉપર કેટલા છે? 3, એટલે કે 1, 2 અને 3. આવી રીતે આનો જવાબ આવશે. પછી આગળ જોઈએ તો 4/9. કુલ ભાગ કેટલા છે? 9. રંગ કેટલામાં પૂરવાનો છે? 4માં. 1, 2, 3 અને 4. હવે રંગ શેમાં પૂરવાનો? તો એ ગમે એ તમે 4 કોઈ પણ ખાનામાં, એટલે કે 4 ભાગમાં પૂરી શકો છો. જવાબ કેટલો આવવો જોઈએ? 4/9, એટલે કે 9 ભાગમાંથી 4 ભાગમાં રંગ પૂરવાનો છે. એ તમે પોતાની રીતે ગમે એમાં પૂરી શકો છો. હવે આવીએ પ્રશ્ન નંબર 3 પર. એમાં તમે જોઈ શકશો ઉપર સૂચના લખેલ છે કે જો કોઈ ભૂલ હોય તો ઓળખો. હવે આમાં શું ભૂલ છે? ઉપર આકૃતિ છે, નીચે તમને અપૂર્ણાંક આપેલ છે, અને અંગ્રેજીમાં ફ્રેક્શન પણ કહેવાય. 1/2. 2 ભાગમાંથી 1. હવે તમે શરૂઆતમાં જોશો તો તમને લાગશે કે આ બરોબર જ છે, કે 2 ભાગ છે, એમાંથી 1 ભાગમાં રંગ પૂરેલું છે.
પણ આ સાચું નથી. એનું કારણ છે જે મેં શરૂઆતમાં જ કીધું, એક સરખા ભાગ. એક સરખા ભાગ હોવા જોઈએ તો જ અપૂર્ણાંક થઈ શકે. જો આના એક સરખા ભાગ હોત, એટલે કે જો ત્રિકોણમાં આવી રીતે હોત, તો અહીં આપણું 1/2 એ સાચું પડે, પણ અહીં આવી રીતે નથી. અહીં શું છે કે આ અપૂર્ણાંક નથી. હવે બીજો, એમાંય જોઈએ 1/4, 4 સરખા ભાગ નથી. અહીં ચોરસ છે, અહીં લંબચોરસ છે, એટલે અહીં પણ આ અપૂર્ણાંક નથી. એને આપણે કઈ રીતે લખી શકીએ કે એક ચોરસ કર્યો અને એના જ 4 ભાગ કરશું, એમાંથી કોઈ એકમાં રંગ પૂરશું તો આ સાચું પડશે. પણ અહીં આ આકૃતિ માટે આ અપૂર્ણાંક યોગ્ય નથી. એવી રીતે 3/4, એટલે કે 4 ભાગમાંથી 3 ભાગમાં રંગ પૂરેલો. 4 ભાગ છે પણ એક સરખા નથી, એટલે અહીં આ પણ શું થશે? ખોટું. તો અહીં આ તમામ આકૃતિઓ અને તેના નીચે આપેલા અપૂર્ણાંક યોગ્ય નથી. હવે સ્વાધ્યાયના જે આગળના દાખલા છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ભણશું. આવું જ કંઈક નવું શીખવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.